નિશ્ચાયકના દરેક ઘટકનો ઉપનિશ્ચાયક અને સહવયવ એની વ્યાખ્યા સ્પષ્ટ કરી એના પરના એક્ઝામ્પલ પણ ગણે. હવે કોઈ શ્રેણીક હોય એ શ્રેણીકનો સહ અવયવ જ શ્રેણીક શોધવો છે એની વ્યાખ્યા આપણે સ્પષ્ટ કરવી છે. એની વ્યાખ્યા સ્પષ્ટ કરતા પહેલા ઉદાહરણ સમજીએ. ધારો કે એક 3x3 કક્ષાનો શ્રેણીક છે. આ શ્રેણીકના દરેક ઘટક A11, A12, A13 એ પ્રમાણે બાકીના નવે નવ ઘટકના સહવયવ મેળવીએ અને એ જે સહવયવ મળે, દાખલા તરીકે આપણે A11 નો સહવયવ તો જાણીએ છીએ, કેપિટલ A11, A12 નો સહવયવ કેપિટલ A12, A13 નો સહવયવ કેપિટલ A13, એ પ્રમાણે A21 નો સહવયવ કેપિટલ A21, કેપિટલ A22, કેપિટલ A23, એ જ પ્રમાણે A31 નો સહવયવ કેપિટલ A31, કેપિટલ A32, કેપિટલ A33. આ શ્રેણીકના દરેક ઘટકનો સહવયવ મેળવ્યો અને એના દ્વારા આ જે શ્રેણીક મળશે એ શ્રેણીકનો પરિવર્ત શ્રેણીક બનાવીએ. પરિવર્ત શ્રેણીક એ જે પરિવર્ત શ્રેણીક બનશે એ આપેલ શ્રેણીકનો, શ્રેણીક એ નો સહ અવયવ જ શ્રેણીક કહેવાય. સહ અવયવ જ શ્રેણીક જેને આપણે એડજોઇન્ટ મેટ્રિક અંગ્રેજીમાં, એના પરથી એના સહવયવનો સંકેત એડજોઇન્ટ એ વડે દર્શાવીએ છીએ. તો એનો સહવયવ જ શ્રેણીક એડજોઇન્ટ એ બરાબર શ્રેણીક એના દરેક ઘટકના સહ અવયવ દ્વારા બનતા આ શ્રેણીકનો પરિવર્ત શ્રેણીક. એનો પરિવર્ત એટલે હાર પ્રત્યેક હારને અનુરૂપ સમમાં ફેરવો અને એ જે મળે તે આનો પરિવર્ત શ્રેણીક થાય. તો પહેલી હાર A11, A12 અને A13 એ પ્રથમ સ્તંભમાં આવશે. બીજી હાર A21, A22, A23, A23 બીજા સ્તંભમાં આવશે. A31, A32, A33 ત્રીજી હાર એ ત્રીજા સ્તંભમાં આવશે અને આ રીતે આનો પરિવર્ત જે મળશે એ આ શ્રેણીકનો સ અવયવ જ એટલે કે એડજોઇન્ટ એ મળશે. આ ઉદાહરણ દ્વારા આપણે સમજ્યા. હવે તેની વ્યાખ્યા સ્પષ્ટ કરીએ તો સહ અવયવ શ્રેણીકની વ્યાખ્યા E બરાબર AIJ N બાય N ચોરસ શ્રેણીક છે. આપણે અહીંયા એક ઉદાહરણ લીધું હતું, એ 3x3 ચોરસ શ્રેણીક લીધું હતું. અહીંયા N બાય N ચોરસ શ્રેણીકની વ્યાપક વ્યાખ્યા છે. આ શ્રેણીકના ઘટકો, ઘટક AIJ એના સહવયવ કેપિટલ AIJ, A11 નો સહવયવ કેપિટલ A11, A12 નો સહવયવ કેપિટલ A12, એ રીતે કોઈ બી ઘટક AIJ નો સહવયવ કેપિટલ AIJ. આ ઘટક AIJ ના સહવયવ કેપિટલ AIJ માટે
જે શ્રેણિક બને શ્રેણિક VIG N by N જેમ અહીંયા દરેક ઘટક ના સહઅવયવ કેપિટલ A11 A12 અને એનો આ જે શ્રેણિક બન્યો તે રીતે શ્રેણિક AIG આ શ્રેણિક ના પરિવર્ત શ્રેણિક આ શ્રેણિક ના પરિવર્ત શ્રેણિક ને એનો સહઅવયવ જ શ્રેણિક કહે છે શ્રેણિક એના સહઅવયવ શ્રેણિક ને એટલે કે તેને સંકેતમાં એડજોઇન્ટ ઓફ એ સહઅવયવ જ શ્રેણિક એડજોઇન્ટ મેટ્રિક્સ એના પરથી એડજોઇન્ટ ઓફ એ વડે દર્શાવાય છે આપણે આ એનો સંકેત લીધો છે એનો સહઅવયવ શ્રેણિક એટલે એડજોઇન્ટ મેટ્રિક્સ એડજોઇન્ટ ઓફ એ બરાબર હજી વ્યાખ્યા આપી એ પ્રમાણે આપણે ઉદાહરણ સમજ્યા હતા એ જ પ્રમાણે ફરીથી વાત કરીએ તો AIJ N by N ચોરસ શ્રેણિક છે આપણે ઉદાહરણમાં 3 by 3 લીધો હતો એના ઘટક AIJ ના સહઅવયવ કેપિટલ AIJ A11 નો સહઅવયવ કેપિટલ A11 A12 નો કેપિટલ A12 એ પ્રમાણે એનો જે શ્રેણિક બન્યો આ ઘટકોનો ના સહઅવયવનો જે શ્રેણિક બન્યો એનો પરિવર્ત શ્રેણિક લઈએ એ એનો એડજોઇન્ટ ઓફ એ થશે આ શ્રેણિક ડાયરેક્ટ લખવો હોય તો પહેલી હારના દરેક ઘટકના સહઅવયવ પહેલા સ્તંભમાં લખી દેવાના બીજી હારના દરેક ઘટકના સહઅવયવ બીજા સ્તંભમાં લખવાના ત્રીજી હારના દરેક ઘટકના સહઅવયવ ત્રીજા સ્તંભમાં લખો તો સીધો જ એડજોઇન્ટ એ પણ આપણે દર્શાવી શકીએ છીએ આ વ્યાખ્યા પ્રમાણે આપણે હવે પછી સહઅવયવ શોધીશું એના માટેનું સ્વાધ્યાયમાં જ ઉદાહરણ સમજીએ સ્વાધ્યાય 4.5 પ્રશ્ન 1 અને 2 પૈકીના પ્રત્યેક શ્રેણિકના સહઅવયવ જ શ્રેણિક મેળવો પહેલો એક્ઝામ્પલ છે જેમાં તમને 2x2 શ્રેણિક આપ્યો છે આપણે શ્રેણિકનું નામ આપી દઈએ ધારો કે શ્રેણિક એ 1 2 3 4 છે આ શ્રેણિકના દરેક ઘટકના સહઅવયવ શોધીએ અહીં પહેલો ઘટક 1 પહેલો ઘટક 1 એનો સહઅવયવ 1 એ પહેલી હાર અને પહેલા સ્તંભમાં છે એટલે A11 નો સહઅવયવ કેપિટલ A11 બરાબર પ્લસ આવશે અને હાર અને સ્તંભ સિવાયના ઘટકો થી બનતો નિશ્ચાયક 1/1 વાળો નિશ્ચાયક બનશે એટલે 4 એનો ઘટક સીધો મળી જશે ચાલો બીજો 2 નો સહઅવયવ 2 એટલે પહેલી હાર બીજા સ્તંભમાં તો પહેલી હાર બીજા સ્તંભનો સહઅવયવ કેપિટલ 1 2 જે અહીંયા પહેલી હાર બીજો સ્તંભ એટલે -1 ની 1 + 2 ઘાત એટલે માઇનસ આવશે એની હાર અને સ્તંભ સિવાય 3 તો -3 થશે 3 નો સહઅવયવ 3 એ બીજી હાર પહેલા સ્તંભમાં એટલે A21 સંકેત લખાય એનો તો 3 નો સહઅવયવ બરાબર બીજી હાર પહેલો સ્તંભ એટલે -1 ની 2 + 1 ઘાત એટલે માઇનસ થશે અને હાર અને સ્તંભ સિવાય અહીંયા 2 આવશે હાર અને સ્તંભ સિવાય બાકી બધે નિશ્ચાયક 2 જ થશે ચાલો 4 નો સહઅવયવ 4 એટલે બીજી હાર બીજા સ્તંભ એટલે A22 -1 ની 2 + 2 એટલે +1 હાર અને સ્તંભ સિવાય એટલે 1 થશે તમે જો અહીંયા 2x2 માં જ્યારે સહઅવયવ શોધીએ 3x3 માં શોધીએ ત્યારે આપણે ધ્યાન રાખીશું કે આ પ્લસ આવશે આ માઇનસ આવશે આ માઇનસ આવશે અને અહીંયા પ્લસ આવશે ઓકે
અને 3/3 માં એમાં તો આપણે અગાઉ બી નોંધેલું જ છે પ્લસ માઇનસ પ્લસ માઇનસ પ્લસ માઇનસ પ્લસ માઇનસ પ્લસ એમ તમારે ધ્યાન રાખો અથવા અગ્ર અને પ્રતિવિકર્ણના ઘટકો પ્લસ બાકીના માઇનસ સહવયવ શોધવા માટે ડાયરેક્ટ પણ આપણે લખીએ તો ચાલે આપણે મૂળ વસ્તુ એ છે કે માઇનસ વન ની આઈ પ્લસ જે ઘાત વડે ગુણીએ છીએ પ્લસ માઇનસ એ પ્રમાણે આવે છે હવે આપણે જે લખીશું એમાં એડજોઇન્ટ એ લખવો છે તો વ્યાખ્યા પ્રમાણે એ વન વન આનો સહવયવ આનો સહવયવ એ વન ટુ આનો સહવયવ એ ટુ વન અને એ ટુ ટુ નો પરિવર્ત લખવાનો છે શ્રેણીક જે થાય તે એડજોઇન્ટ એ થશે એટલે કે એ વન વન તો આપણે શોધ્યા છે ફોર માઇનસ થ્રી માઇનસ ટુ અને વન આ જે મળ્યો એનો પરિવર્ત શ્રેણીક લખવાનો છે અને એનો જે પરિવર્ત શ્રેણીક મળશે એ જ એડજોઇન્ટ એ થશે તો એ એડજોઇન્ટ એ બરાબર આનો પરિવર્ત તો આને પહેલી હાર પહેલા સ્તંભમાં ફોર માઇનસ થ્રી બીજી હાર બીજા સ્તંભમાં માઇનસ ટુ વન આનો પરિવર્ત એટલે પ્રથમ હાર પ્રથમ સ્તંભમાં બીજી હાર બીજા સ્તંભમાં આ પ્રમાણે આપણને એ નો પરિવર્ત શ્રેણીક મળી જાય આમ તો આપણે એકદમ ટૂંકી ગણતરી કરવી હોય તો આ ચાર ઘટકના સહવયવ આપણે જે ક્રમમાં પહેલી હારમાં બીજી હારમાં એ રીતે અહીંયા જ લખી દીધા છે અને આ ઘટકોને આ પહેલી હારને અહીંયા પહેલા સ્તંભમાં પરિવર્ત સીધો જ લખી દઈએ બીજી હારને બીજા સ્તંભમાં એમ દર્શાવી દઈશું તો અહીંયા ડાયરેક્ટ આ સ્ટેપ પણ લખી શકાય ઓકે હવે પછી આપણે ગણતરી ઓછી કરવા માટે સીધો અહીંયા જ લખીશું અહીંયા એક નોંધ કરીએ કે તમે જે એડજોઇન્ટ એ લખ્યો એડજોઇન્ટ એ નો એડજોઇન્ટ એ ફોર માઇનસ ટુ માઇનસ થ્રી વન એને જરા ધ્યાનથી જુઓ તમારો મૂળ શ્રેણીક હતો વન એનો અગ્ર વિકર્ણ મૂળ શ્રેણીક પરથી જે એડજોઇન્ટ શોધ્યો છે એ મૂળ શ્રેણીક અને એડજોઇન્ટમાં શું ફેરફાર થયો ટુ બાય ટુ છે એના માટેની જ વાત છે આ ટુ બાય ટુ શ્રેણીક છે બરાબર છે અને આ જે ટૂંકી નોંધ કરીએ છીએ એ ટુ બાય ટુ શ્રેણીક માટે જ કરીએ છીએ એ પણ ધ્યાન રાખીશું આ શ્રેણીકનો સહવયવ જે શ્રેણીક આપણે જે મેળવ્યો છે એમાં અગ્ર વિકર્ણના ઘટકો વન ફોર હતા એ ફોર વન થયા છે આ ફેરફાર એક થયો જુઓ એટલે અગ્ર વિકર્ણના આ ઘટકો જે છે એ ઘટકો અદલ બદલ કર્યા છે અદલ બદલ થયા છે ઓકે અને બાકી આ જે છે આ માઇનસ ટુ છે ધ્યાન રાખીશું બરાબર છે આ પ્રતિવિકર્ણ જે છે આ પ્રતિવિકર્ણ એ પ્રતિવિકર્ણના જે ઘટકો છે એ ઘટકો એ જે તે સ્થાને જ છે પણ ઘટકોના ચિહ્ન બદલાઈ ગયા છે માઇનસ થ્રી માઇનસ ટુ એટલે આ જે ઘટકો છે એના ચિહ્ન બદલાયા છે ચિહ્ન બદલાય છે એટલે તમારે અહીંયા ઘટકો અદલ બદલ કરવાના અગ્ર વિકર્ણના અને પ્રતિવિકર્ણના ચિહ્ન બદલો આવું કરો તો ડાયરેક્ટ જ તમે એનો એડજોઇન્ટ શોધી શકો છો વ્યાપકમાં હું લખું અહીંયા વ્યાપકમાં તો કોઈ શ્રેણીક એ લઈએ કોઈ બી એ બી સી ડી અજ્ઞાત લીધો તો માટે એનો એડજોઇન્ટ લખવો છે તો હવે ટુ બાય ટુમાં આ રીત યાદ રાખીશું ટુ બાય ટુમાં આ ટૂંકી રીત કે ભાઈ અગ્ર વિકર્ણના ઘટકો અદલ બદલ કરીશું તો આ ડી અને આ એ થશે રાઈટ અગ્ર વિકર્ણના ઘટકો અદલ બદલ કરીશું અને પ્રતિવિકર્ણના ઘટકોની ચિહ્ન બદલીશું નિશાની બદલીશું અહીંયા અગ્ર વિકર્ણના ઘટકોને અદલ બદલ કરીશું અને પ્રતિવિકર્ણના ઘટકોનું ચિહ્ન બદલીશું અને એ રીતે ટુ બાય ટુ શ્રેણીક માટે સહવયવ શ્રેણીક ડાયરેક્ટ લખી શકાય એટલે હવે પછી ટુ બાય ટુ શ્રેણીક આવશે તો આ બધી ગણતરી કરવાની જરૂર રહેતી નથી ટૂંકી રીતે ડાયરેક્ટ જ લખીશું એક્ઝામ્પલ બે
એમાં આપેલો શ્રેણિક 3 બાય 3 છે આપણે પહેલા એક્ઝામ્પલમાં ગણ્યું 2 બાય 2 શ્રેણિક હતો હવે 3 બાય 3 શ્રેણિક છે આનો તમારે સહવય શ્રેણિક મેળવવો છે તો પ્રથમ તો આપણે દરેક ઘટકના સહવય મેળવી લઈએ અહીં આપેલા શ્રેણિકને આપણે ઈ વડે દર્શાવ્યો છે એમાં પ્રથમ હાર એના ઘટકો 1 માઈનસ 1 2 છે પ્રથમ હારનો આ પ્રથમ ઘટક એટલે E11 E11 નો સહવય કેપિટલ E11 આ બંનેનો સહવય કેપિટલ E11 તો માઈનસ 1 ની 1 પ્લસ 1 ઘાત ડાયરેક્ટ જ આપણે લખીશું તમને ખબર જ છે 2 બાય 2 અને 3 બાય 3 માં આપણે પ્લસ માઈનસ પ્લસ માઈનસ પ્લસ માઈનસ પ્લસ માઈનસ પ્લસ આ માઇનસ 1 ની 1 પ્લસ 1 કે માઇનસ 1 ની આઈ પ્લસ જી ઘાત પ્રમાણે સીધા જ આપણે લખી શકીએ તો અહીંયા પ્લસ અને એની હાર અને સ્તંભ સિવાય એની હાર અને સ્તંભ સિવાય બાકી વધ્યા તે ઘટકો એ પણ આ નિશ્ચાયક ઉપનિશ્ચાયક બનશે ને એમાં 3 × 1 3 માઇનસ 0 એટલે 3 લખી શકાય આ ગણતરી તમે અગાઉ પ્રેક્ટિસ કરેલી છે એટલે હું શક્ય એટલી ટૂંકી ગણતરીમાં લખું છું ચલો A12 માઇનસ 1 નો સહવય A12 આ A11 નો સહવય કેપિટલ A11 માઇનસ 1 એટલે કયો ઘટક A12 એનો સહવય કેપિટલ A12 જે આપણી રીત પ્રમાણે માઇનસ 1 ની 1 પ્લસ 2 ઘાત એટલે માઇનસ આવશે એ હું ડાયરેક્ટ લખી દઉં છું અને એની હાર અને સ્તંભ સિવાય જે ઉપનિશ્ચાયક બને તે એટલા વડે એને ગુણવાનું એટલે ઉપનિશ્ચાયક તમારો 2 5 માઇનસ 2 1 વધશે જેની ગણતરી કરીએ તો અગ્રવિકર્ણ 2 માઇનસ પ્રતિવિકર્ણ માઇનસ 10 અને માઇનસ માઇનસ પ્લસ 10 બને ત્યાં સુધી આવું તમે સીધું લખશો તો ગણતરી ઓછી થશે માઇનસ 12 થશે ચલો A13 પહેલી હાર ત્રીજો સ્તંભ મતલબ 2 નો સહવય A13 નો સહવય કેપિટલ A13 જે પ્લસ આવશે એની હાર અને સ્તંભ સિવાય બાકી બધું યા નિશ્ચાયક એમાં 0 અને આ માઇનસ 6 પણ બાદ બાકીના માઇનસ અને આ માઇનસ પ્લસ 6 સીધા હું લખું છું તમે અગાઉના સ્વાધ્યાયમાં આ પ્રેક્ટિસ કરેલી છે એટલે આપણે શક્ય એટલી ગણતરી ટૂંકી લખીએ છીએ ચાલો A21 હવે માઇનસ તો આવશે જ લખી દીધા ડાયરેક્ટ 2 નો A21 એટલે બીજી હાર પહેલા સ્તંભનો સહવય તો અહીંયા નિશ્ચાયક માઇનસ 1 2 0 1 તો માઇનસ 1 માઇનસ 0 એટલે એ થશે માઇનસ 1 એટલે ટોટલ થશે પ્લસ 1 ચલો A22 જે પ્લસ આવશે એટલે પ્લસ જ લખ્યા છે એની હાર અને સ્તંભ સિવાય 1 માઇનસ માઇનસ પ્લસ 4 એટલે 5 ઓકે ચલો A5 નો સહવય તો એ બીજી હાર ત્રીજો સ્તંભ બીજી હાર ત્રીજો સ્તંભ E23 નો સહવય કેપિટલ E23 જે માઇનસ આવશે અને એની હાર અને સ્તંભ સિવાય 1 માઇનસ 1 માઇનસ 2 0 નું વિસ્તરણ 0 માઇનસ અને આ બે માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ જ વધશે 0 માઇનસ 2 લખવું હોય તો આખું આમ લખીએ બરાબર છે એટલે ટોટલ પ્લસ 2 થઈ જશે ફરીથી આપણે આ જે લખીએ હાર અને સ્તંભ સિવાય આ નિશ્ચાયક 1 માઇનસ 1 માઇનસ 2 0 આ 0 પછી આ બાદ બાકી અને આ બેનો ગુણાકાર પ્લસ 2 ટોટલ આ માઇનસ અને આ માઇનસ પ્લસ 2 થઈ જશે ચલો A31 હવે પ્લસ ડાયરેક્ટ આ હાર અને સ્તંભ સિવાય માઇનસ 5 માઇનસ 5 અને માઇનસ 6 એટલે માઇનસ 11 ત્યાર પછી A32 તો માઇનસ થશે હાર અને સ્તંભ સિવાય બાકી વધ્યા તે 1 2 2 5 તો 5 માઇનસ 4
5 माइनस 4 जे 1 વચ્ચે એટલે ટોટલ માઈનસ 1 થશે. ચલો એ 3 3 ત્રીજી આર ત્રીજો સ્તંભ એટલે 1 નો સહવયવ પ્લસ આવશે આ 3 અને માઈનસ માઈનસ પ્લસ 2 એટલે 5 થશે. આ પ્રમાણે નવે નવ ઘટકના સહવય મેળવી લેવાના. સહવય મેળવવાની પ્રેક્ટિસ અગાઉ કરેલી જ છે એટલે શક્ય એટલી આવી ટૂંકી ગણતરી આપણે લખીશું. તો માટે એડજોઇન્ટ એનો સહવય શ્રેણી એબી સીધો લખવું હોય તો લખાય, અથવા આપણે જેમ વ્યાખ્યામાં લખ્યું હતું એ પ્રમાણે એડજોઇન્ટ ઓફ એ એટલે તમે આ શ્રેણીકના ઘટકોના સહવય લખ્યા એ 11 કેપિટલ, એ 12, એ 13, એ 21, એ 22, એ 23, એ 31, એ 32, એ 33 એનો શ્રેણીક બનાવ્યો. આ દરેક ઘટકના સહવયવનો શ્રેણીક બનાવ્યો અને પછી આ જે શ્રેણીક મળે એનો પરિવર્ત શ્રેણીક આપણે શોધવાનો છે. આ શ્રેણીકના દરેક ઘટકના સહવયવથી બનતા શ્રેણીકનો પરિવર્ત શ્રેણીક એટલે એડજોઇન્ટ ઓફ એ એટલે આ જે શ્રેણીક હતો એના જે સહવયવ શોધે આપણે 3 - 12 6 ઓકે. પછી બીજી હારના જે શોધ્યા તે આપણે એ રીતે પહેલી હારની રીતે અહીંયા ગોઠવીને લખ્યા છે. બીજી હારના 1 5 2 અને -11 - 1 5 આ જે શ્રેણીક મળશે એનો પરિવર્ત શ્રેણીક એ જ એનો એડજોઇન્ટ એ થશે. એડજોઇન્ટ ઓફ એ શોધવો હોય તો પહેલા નવે નવ ઘટકના સહવયવ શોધવાના, એ જ ઘટકોનો જે સહવયવનો શ્રેણીક બનશે એનો પરિવર્ત શ્રેણીક. તો એના બરાબર એનો પરિવર્ત શ્રેણીક એટલે પ્રથમ હાર પ્રથમ સ્તંભમાં, બીજી હાર બીજા સ્તંભમાં અને ત્રીજી હાર ત્રીજા સ્તંભમાં. અને આ રીતે આ જે મળ્યો તે શ્રેણીક એનો પરિવર્ત સોરી સહવયવ શ્રેણીક એડજોઇન્ટ ઓફ એ આનો પરિવર્ત એટલે એનો સહવય. તમે વચ્ચે આ સ્ટેપ ન લખો અને અહીંથી સીધા લખવા હોય એડજોઇન્ટ ઓફ એ પછી તો આપણે ડાયરેક્ટ ગણતરી લખીશું પ્રેક્ટિસ થાય એટલે. તો એડજોઇન્ટ ઓફ એ લખવા હોય તો આ દરેક ઘટકના સહવય તમારે એ રીતે એની હારમાં ગોઠવીને લખવાના. એટલે સીધો પહેલી હાર છે 3 - 12 6 એને પહેલા સ્તંભમાં લખી દો, બીજી હાર છે એને બીજા સ્તંભમાં લખી દો, ત્રીજી હારમાં છે અને ત્રીજા સ્તંભમાં લખી દો. તો એક સ્ટેપ ઓછું થાય અને એ પ્રમાણે તમે ડાયરેક્ટ એડજોઇન્ટ એ લખી શકો છો. પહેલો 2/2 નો હતો, બીજો એક્ઝામ્પલ 3/3 નો છે. બંનેની એક જ સરખી રીત છે, દરેક ઘટકના સહવયવ શોધીને એનો શ્રેણીક લખવાનો, એ શ્રેણીકનો પરિવર્ત શ્રેણીક જે મળે એ સહવયવ શ્રેણીક થશે એટલે કે એડજોઇન્ટ ઓફ એ થશે.